રખડે છે એનો કાર્તિક મહિને જીવને 200 બારીઓ કોઈ દાડો જે ભર્યામાં કોઈ દાડો ખૂટવા જેવું તો દુનિયા વરકાન માતાના આયર બારી બે ગામમાં નારોલમાં જાય કે પુતળીમાં જાય કે ભાઈ તમારા જેવી શ્રદ્ધા છે હવે જે મો સદિયાને થોડો કરી ન બિયારું તો બારીઓ માતાના આવી પણ નાળિયેર માથે બિયારી હોય તો એ ના આવી કે વેણો ધાવો આવે મારા ભગવાન કહેતા મારા સદીના પ્રભુ કહેતા હોય પણ આવે તો હું કહેવાની સદી કહેતી છે જાતો જાત બોલતી છે બારીઓ એ ગોગળો તમારી એ જબાન વળશે મારું શરીર વળશે તમાને હું બોમડે સદે તરસોડ ને જોર બારી હો આવે કાળા દીપાર કેન તમારે ભાઈ આળે ને માતા સુર બારી હો સતમો રેશો તો ગોગળો ભેળે રહી અસતમો મત્ર જોર બારી આજે સતમો હતા અમે તમારો ન્યાવ કરી દીધો છે બારી ફયામાં કોક બગડશે પણ તમારે ને બગડવા દેવા મારા સદીના ભગવાન કહે છે પણ કોક કેબરો ને ટુકલો કેબરો ખમાઈ જોર બારી પણ એને કોઈ દાડો તમારી પીઢી દેખાવા દીધો ને સદીના આયર બારી જે કેસે પત્તા છે તમારે કોઈ નહીં થાય રબારી અમારા સદીના ભગવાન કહે છે હરકાન દીકરા જુગા પડાય છે દેવ જુઓ પડતો નથી રબારી દેવ દેવ જુગારો ગાતી નથી રબારી એ નરકેના ભગવાન કહેતા હોય મારા સદીના પ્રભુ કહેતા છે લાવે હું બોમડે કહેતી છું રબારી આ કે વેણમાં ધાવો જુએ છે પાવળિયું પંચો મારું પણ આ જુગદી પેલા જુગદી તમારા કોઈ દાડો ગોળીમાં જોઈએ હાર ની આવાજ રબારી બે ધાવા છે ભાઈ મારા છે તો હરકેન તનવાની એક મારે વાવડો છું રબારી કે કાળા કે દુનિયામાં મને તો કોઈ નડતો નહીં પણ તમારે મોનખાન નડે છે મને માતા નથી નડતું બારીયું પણ તમારા મોનખાનો આ સંસ્કોટ જાતો નહીં રે બારીયું એક દાડો કે ઓલો થઈ ગયો બીજ દાડે કે પેલો થઈ ગયો પણ જાર કાન મારી માતાને બીજ